જો તમારી ચકરી વધારે પ્રમાણમાં કઠણ બનતી હોય કે તેલમાં છૂટી પડી જતી હોય તો આજે એકદમ પરફેક્ટ ચકરીની રેસીપી તમારી સાથે શેર કરું છું. તો ચલો રેસીપી જોઈએ. જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, હું છું નિરાળી દુધાળ. ટ્રેઝર ફૂડના કિચનમાં તમારું સ્વાગત કરું છું. તો આજથી આપણે ટ્રેઝર ફૂડના કિચનમાં દિવાળીની બધી રેસીપી જોશું. તો એ માટે પહેલાં તો નાસ્તાની રેસીપીથી શરૂઆત કરીએ. તો નાસ્તા માટે એક મેં એવા પ્રકારની ચકરી બનાવી છે કે જે એકદમ ફટાફટ તળાઈ પણ જશે, તેલ સેજે નહીં ભરાય અને ક્રિસ્પી સાથે પાછી ખાવામાં એટલી સોફ્ટ પણ બનશે અને દાંતમાં સેજે વાગશે નહીં તમને અને તમારા પેઢા પણ છોલાશે નહીં. તો એ માટે મેં 4 કપ એકદમ ઝીણો હોય એવો ચોખાનો લોટ લીધો છે, સાથે અડધો કપ ચણાનો લોટ લીધો છે. બધો જ મેં પહેલાં ચાળી લીધો છે. ચાળણને દૂર કરી લેવાનું છે અને તેમાં મીઠું કરીશું. તો 1.5 ચમચી જેટલું જે ઘરની રેગ્યુલર ચમચી છે એનાથી જ મીઠું કરીશું અને 1.5 ચમચી જેટલું તીખું મરચું નાખીશું. સાથે અડધાથી થોડી ઓછી એટલી હળદર નાખી દેવાની છે અને 2 ચમચી જેટલું શેકેલા જીરુંનો અધકચરો ભૂકો તે નાખવાનો છે, જેનાથી સુગંધ ખૂબ સરસ આવશે અને જીરું છૂટું નહીં પડી જાય. 1 ચમચી જેટલું થોડી ઉપરથી ભરેલા એટલા કાળા તલ, જો કાળા તલ ન હોય તો સફેદ તલનો પણ ઉપયોગ કરી શકો છો અને તલ ના જ હોય તો પણ ચાલે. તો જીરું તમારે 1 ચમચી વધારે એડ કરી દેવાનું અને હવે અહીં જો ગરમ કરેલું, હુંફાળું ગરમ કરેલું અડધા કપ જેટલું ઘી લેવાનું છે. અને ઘી ગરમ કેમ લીધું છે તો આપણે જો 15થી 20 દિવસ માટે દિવાળી નાસ્તો તો પહોંચતો જ હોય છે અને એ માટે ફ્રેશ રહે એ માટે આપણે ઘીને ગરમ કરીને રહેવાનું છે. તો આ રીતે મુઠ્ઠી વળે એવું મોણ કરવાનું છે. અને ઇનકેસ કે તમારે કંઈક પિકનિકમાં જવું હોય તો પણ આ ચકરીની રેસીપી એવી છે કે 15થી 20 દિવસ માટે એવી ને એવી ફ્રેશ રહેશે. તો મોણ થઈ જતાં લોટને આપણે બાંધીશું. તો લોટ બાંધવા માટે ગરમ પાણીનો મેં ઉપયોગ કર્યો છે, હુંફાળા ગરમ પાણીનો. સરસ રીતે જુઓ આ રીતે કઠણ લોટ બાંધવાનો છે અને ત્યારબાદ તેના 2 ભાગ કરવાના છે. એક ભાગ મેં સાઈડમાં લીધો છે અને બીજો ભાગ તમે જોઈ શકો છો કે સારું એવું હુંફાળું ગરમ પાણી જોઈ જતું હોય છે અને થોડું થોડું પાણી છાંટીને જ તેને આપણે મસળવાનો છે. હવે જુઓ આ રીતે થોડોક વધારે અલગ ભાગ લઈ લેવાનો છે કે આ ભાગનો આપણે જે ચકરી પાડવાનો સંચો છે તેમાં વાપરીશું. તો 1 સંચાના પ્રમાણ જેટલો ફરીથી એક વાસણમાં આ લોટ લઈ લેશું અને તેમાં થોડું એવું પાણી નાખીને મસળતા જવાનું છે અને થોડો સોફ્ટ બનાવવાનો છે. એટલો બધો પણ સોફ્ટ નથી બનાવી નાખવાનો કે ચકરી તેલ પી જાય. તો થોડો કઠણ અને તેને મસળી લેવાનો છે. એકદમ મસળીશું એટલે આવો સોફ્ટ બની જશે અને કલરમાં પણ તે લાઇટ થઈ જશે. તો આ વાતનું એક ખાસ ધ્યાન રાખી લેજો કે થોડોક ભાગ અલગ લઈને તેને મસળી લેશું. ત્યારબાદ જે આપણે ચકરી પાડવાનો સંચો હોય છે તેને આપણે અંદરના ભાગમાં તેલથી ગ્રીસ કરીશું અને એક ચકરી આવે છે આવી સ્ટારવાળી, તો તેને પણ આપણે તેલથી ગ્રીસ કરીને અંદર એડ કરીશું અને ત્યારબાદ જે આપણે થોડો સંચામાં સમાય એટલો લોટ આપણે મસળ્યો છે તેને પણ અંદર એડ કરીશું. સરસ રીતે દબાઈ દેવાનો છે અને ત્યારબાદ ઉપરથી તેને આ રીતે ઢાંકણ બંધ કરી દેશું. અને હવે ચકરી જુઓ કેવી રીતે પાડીશું. તો આવી રીતે ચકરી પાડીશું. સ્ટીલની પ્લેટ લેવાની છે, તેમાંથી સરસ રીતે ચકરી છૂટી પડી જતી હોય છે. તો આવી રીતે તમે જોઈ શકો છો કે કેવો લોટ રાખવાનો છે, થોડો એવો કઠણ અને થોડો એવો ઢીલો. તો આ રીતે આપણે છે ને ઉપર થોડુંક રાખવાનું. જો આ રીતે એકદમ સાઈડમાં નહીં કરવાનું. જો સાઈડમાં કરશું ને તો તમારી ચકરી છૂટી પડી જાય. એટલે આવી રીતે ઉપર થોડું આવવા દેવાનું અને અંદરથી પણ સહેજ આ રીતે પેક કરી દેવાની. એટલે સરસ મજાની ચકરી બની જશે અને તળાતા તે છૂટી નહીં પડે. તો હવે આપણે આ ચકરીને એક એક કરીને મૂકવામાં તકલીફ થતી હોય તો આવી રીતે ઝારામાં ચકરીને ગોઠવી દેવાની છે અને તેને આ રીતે કરવાથી તમને તળવામાં પણ એકદમ ઇઝી રહેશે. તો આવી રીતે ધીમેથી આપણે હળવેથી બધી ચકરી તેલમાં મૂકીશું, મીડિયમ ફ્લેમ રાખીશું અને ચકરીને ફ્રાય કરીશું. તો થોડી વાર માટે મીડિયમ રાખીને ત્યારબાદ તમે ફાસ્ટ રાખીને પણ એકદમ થોડી જ વારમાં ફક્ત 3 જ મિનિટમાં ચકરી તળાઈ જતી હોય છે. તો આ રીતે બંને બાજુ પલટાવીને થોડીક એવી બ્રાઉન થાય એવી આપણે ચકરીને તળવાની છે. તો આ રીતે ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે. અને આ ચોખાની ચકરીમાં એક સરસ મજાની વાત છે કે આ ચકરી છે ને તેલ નહીં પીવે અને ફટાફટ તળાઈ જશે. હા, થોડીક પાડવામાં મહેનત રહે કે તમારે લોટને મસળવો પડે, આ બધી પ્રોસેસ વધારે રહે, પરંતુ જો તે તળવામાં વહેલી તળાઈ જતી હોય તો ગેસની પણ બચત થાય અને વળી તેલ પણ ઓછું પીવે એટલે વળી હેલ્ધી પણ બની રહે. તો આ રીતે જુઓ તમે એકદમ ક્રિસ્પી ચકરી રેડી થશે. તો એકવાર જરૂરથી ટ્રાય કરવા જેવી એકદમ પરફેક્ટ માપ સાથે મેં તમને બતાવી છે, એક ટિપ્સ આપી છે. જો આ પ્રમાણે લોટને મસળીને તમે ચકરી બનાવશો તો સરસ મજાની ચકરી રેડી થતી હોય છે અને સહેજે પણ તમારા દાઢમાં કે પેઢામાં વાગશે નહીં. તો એકવાર જરૂરથી ટ્રાય કરજો અને જો રેસીપી ગમી હોય તો વધુમાં વધુ શેર કરી, લાઇક અને કમેન્ટ આપી દેજો. કાલે ફરી મળીશું આવી જ એક નવી અને સરસ મજાની રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ. થેન્ક યુ ફોર વોચિંગ.